હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું શક્કરિયાના ફરાળી ભજીયા. તો કોઈ પણ જાતની પ્રિપરેશન વગર માત્ર 15 જ મિનિટમાં તમે આ ભજીયા સાથે ફરાળી ચટણી બનાવી અને સર્વ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભજીયા ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી છે અને અંદરથી સુપર સોફ્ટ. અને સાથે જો આવી ફરાળી ચટણી મળી જાય ને તો ફ્રેન્ડ્સ ફરાળ કરવાની મજા પડી જાય. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો શક્કરિયાના ફરાળી ભજીયા બનાવવા માટે અહીંયા મેં 1 નંગ શક્કરિયું લીધેલું છે. વજનમાં જોઈએ તો 250 ગ્રામ છે. શક્કરિયાને સારી રીતે ધોઈ અને છાલ ઉતારી લીધી છે. હવે શક્કરિયું છીણી લેશું. આ ભજીયા બનાવવા માટે તમારે કોઈ આગળથી પ્રિપરેશન કરવાની જરૂર નથી. માત્ર 15 જ મિનિટમાં ભજીયા તૈયાર થઈ જશે. તો અહીંયા મેં છીણી લીધેલી છે અને શક્કરિયાને છીણી લેશું. અહીંયા શક્કરિયા છીણી લીધા છે. શક્કરિયા છીણતા પહેલાં આગળની પ્રિપરેશન કરી લેવાની. તો શક્કરિયા સાથે અહીંયા મેં 3 લીલા મરચાં, 1 ટુકડો આદુ અને બારીક સમારેલી કોથમરી લીધી છે, એ ઉમેરી દેશું. શક્કરિયાનું છીણ ઝડપથી કાળું પડી જતું હોય છે, એટલે આ બધી પ્રિપરેશન પહેલાં કરી અને પછી જ શક્કરિયા છીણવાના. 1 ચમચી તલ, 1 ચમચી વરિયાળી અને અડધી ચમચી કાળા મરીનો પાવડર લીધેલો છે. એની સાથે અડધો કપ જેટલા અધકચરા પીસેલા સિંગદાણા લીધા છે. સિંગદાણા અત્યારે મેં કાચા જ લીધા છે. અડધો કપ જેટલું આપણે સૂકા નાળિયેરનું છીણ ઉમેરશું. સૂકા નાળિયેરના છીણથી આ ભજીયામાં બહુ મસ્ત સ્વાદ આવતો હોય છે, તો ખાસ ઉમેરવા. અડધા લીંબુનો રસ ઉમેરશું. સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જીરું ઉમેરશું. બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા શક્કરિયાના છીણ સાથે બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો અડધો કપ મોરૈયા સાથે મેં 3 ચમચી સાબુદાણા પીસીને લીધા છે, એ ઉમેરી દેશું. આપણે શક્કરિયાના છીણને બાઇન્ડિંગ મળે ને એટલો જ આ પાવડર ઉમેરવાનો છે. એવું નથી કે અત્યારે મેં અડધો કપ મિક્સ કરેલ છે તો બધું જ ઉમેરી દેવું. જરૂરિયાત પ્રમાણે જ આપણે પાવડર ઉમેરશું. બધું જ સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે 2 થી 3 ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું છે. થોડું પાણી ઉમેરશો ને એટલે લોટના બાઇન્ડિંગની તમને ખબર પડશે. તો હજી તમે જુઓ કે થોડું પાણી ઉમેરવા છતાંય છીણને એકદમ સરસ બાઇન્ડિંગ નથી મળતું. હાથ અડતા આ રીતે છૂટું થઈ જાય છે. તો હજી જે આપણે બાકી બચાવેલો લોટ છે ને એ પણ ઉમેરી દેશું અને બધું મિક્સ કરી લેશું. અહીંયા 1/4 કપ જેટલું પાણી ઉમેરી અને બધું સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એક વખત હાથેથી ભેગું કરી અને જોઈ લેવાનું. તો અહીંયા તમે જુઓ કે એકદમ સરસ બાઇન્ડિંગ મળે છે. આ રીતનું મિશ્રણ તૈયાર થવું જોઈએ. આપણું ભજીયા માટેનું મિશ્રણ તૈયાર છે. હવે ભજીયા સાથે ખાવા માટે સ્પેશિયલ ચટણી બનાવી લઈએ. તો ચટણી બનાવવા માટે અહીંયા મેં દાંડલી સહિત 50 ગ્રામ જેટલી કોથમરી લીધેલી છે. કોથમરી રફલી સમારી અને મિક્સર જારમાં ઉમેરી દેશું. કોથમરીની સાથે 3 લીલા મરચાં લીધા છે. મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો. આ મરચાં વધારે તીખા નથી એટલે મેં 3 મરચાં લીધા છે. મરચાં પણ રફલી સમારીને મિક્સર જારમાં ઉમેરી દઈશું. એની સાથે આદુનો ટુકડો પણ ઉમેરી દઈશું. હવે આ ચટણીને સુપર ટેસ્ટી બનાવવા માટે 2 ચમચી જેટલું સૂકા નાળિયેરનું છીણ લીધેલું છે. સૂકા નાળિયેરની જગ્યાએ તમે સિંગદાણા પણ ઉમેરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અડધી ચમચી જીરું. જીરુંનો સ્વાદ પણ આ ચટણીમાં બહુ સરસ આવતો હોય છે, તો ખાસ ઉમેરવાનો. અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. ચટણી એકદમ સરસ ખાટી મીઠી બનાવવા માટે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરશું. બધું જ સારી રીતે પીસી લેશું. અહીંયા તમે જુઓ કે એકદમ મસ્ત લીલીછમ આપણી ફરાળી ચટણી તૈયાર થઈ ગઈ છે. આ ચટણી પીસવામાં મેં 2 થી 3 ચમચી જેટલા પાણીનો પણ ઉપયોગ કરેલો છે. તો તૈયાર થયેલી ચટણી સાઈડ પર રાખી દઈશું. ભજીયા બનાવવા માટે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. ચેક કરી લઈએ. તો થોડો ટુકડો આપણે મિશ્રણનો તેલમાં ઉમેરશું. તો અહીંયા તમે જુઓ કે તરત જ ઉપર નથી આવતો. આ રીતના તેલ ગરમ હોવું જોઈએ. એક વખત તેલ સારી રીતે ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની.
પ્રોપર બાઇન્ડિંગ આવેલું હશે ને તો તમારા ભજીયા તેલમાં પડતા છૂટા નહીં પડે. તમને એવું લાગે કે લોટનું મિશ્રણ થોડું ઓછું છે તો થોડું સાબુદાણા અને મોરૈયો પીસી અને વધારે ઉમેરી દેવાના. હવે ભજીયા બનાવી લઈએ. મિશ્રણમાંથી આ રીતે લઈ અને મુઠ્ઠીની મદદથી આ રીતે બોલ બનાવી અને તેલમાં મૂકતું જવાનું. તો ફ્રેન્ડ્સ, તમે મહાશિવરાત્રિ ઉપર સક્કરિયાની કઈ કઈ વેરાયટી બનાવો છો એ પણ મને કમેન્ટમાં જણાવજો. અને આજ સુધી તમે જો સક્કરિયાના ભજીયા ના બનાવ્યા હોય ને તો આ મહાશિવરાત્રિ પર સક્કરિયાના ભજીયા ચોક્કસ બનાવજો. ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. ભજીયા બનાવતા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ભજીયા આપણે કડાઈમાં તળવા મૂકી દીધા છે. હવે બબલ્સ ઓછા ના થાય ને ત્યાં સુધી ભજીયાને આપણે પલટાવવાના નથી. તો અહીંયા તમે જુઓ કે પહેલાં કરતાં બબલ્સ ઘણા ઓછા થઈ ગયા છે. હળવા હાથે આ રીતે ચમચો ફેરવશું. આપણે કાચો જ મોરૈયો અને સાબુદાણા લીધેલા છે એટલે ધીમા ગેસ ઉપર આ રીતે ભજીયાને સારી રીતે તળી લેવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને તળશો ને એટલે અંદર સુધી બધું સારી રીતે તળાઈ જશે. અહીં આપણા ભજીયા સરસ ગોલ્ડન થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કે ભજીયા એકદમ ઓઇલ ફ્રી તૈયાર થયા છે. તળેલા ભજીયા એક પ્લેટમાં કાઢી લેશું અને આ રીતે બાકીના બધા ભજીયા બનાવી લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે ફરાળી ભજીયા આપણા એકદમ સરસ ગોટા જેવા તૈયાર થયેલા છે. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સુપર સોફ્ટ. અને સ્વાદ તો એવો ફ્રેન્ડ્સ કે એક વખત ખાશો ને એટલે વારંવાર તમારે આ ફરાળી ભજીયાની ડિમાન્ડ આવશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે કોઈ પણ વધારાની ઝંઝટ વગર માત્ર 15 જ મિનિટમાં તૈયાર થતા ફરાળી ભજીયા અને સાથે ફરાળી ચટણીની રેસીપી કેવી લાગી? આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.